નમસ્કાર, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું હિના. જોઈએ આજના મહત્વના સમાચાર. ઓલ ઇન્ડિયા એન્ટી ટેરરિસ્ટ ફ્રન્ટના ચેરમેન મનિન્દરસિંહ બિટ્ટા સુરતના મહેમાન બન્યા હતા અને ઉધના રેલવે સ્ટેશન અને આરપીએફ કોલોનીની મુલાકાત લીધી હતી. સુરતની મુલાકાતે આવેલા બિટ્ટાસિંહે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે જેવી રીતે સુરતમાં પ્રદૂષણને લઈને સુરત લોકો આગળ વધી રહ્યા છે, વધુમાં વધુ વૃક્ષો રોપે છે અને પ્રદૂષણ સામે લડી રહ્યા છે, એવી જ રીતે સમગ્ર દેશમાં આની જરૂર છે. અને જેવી રીતે આતંકવાદ એક મોટો પ્રશ્ન છે, એવી રીતે પ્રદૂષણ પણ ખૂબ જ મહત્વ છે, જેથી લોકોને બચવાનું છે. અને સાથે સાથે પુલવામા થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા 40 જવાનોના નામ પરથી ઉધના રેલવે સ્ટેશન બહાર વૃક્ષો લગાવવામાં આવ્યા છે, જેનું ઉદ્ઘાટન કરવા માટે આજે બિટ્ટાસિંહ આવ્યા હતા. દેખો, મેં એક વાત બિલકુલ સ્પષ્ટ કહી દઉં, પૂરે દેશમાં ઘૂમને કા મોકા મિલતા હૈ. ગુજરાતમાં સુરત કી ધરતી કે અંદર આપ લોગો કી ભગવાન કી કૃપા સે ઇતના દમ ઓર ઇતની શક્તિ ઇતની તાકત હૈ. કભી હમ શહીદ પરિવારો કે લિયે કુછ કરતે હૈ, કભી ભૂકા માતા ઉસકે લિયે કરતે હૈ, કભી ફ્લડ આતા હમ ઉસકે લિયે કરતે હૈ. आज जो देसाई साहब ने एक नई क्रांति की शुरुआत की, कर बहुत लोग रहे हैं, पर वो कहाँ मंजिल मिलती है या नहीं मिलती है. आज जो मुझे सहयोग मिला पांडे जी का और देसाई साहब ने जो ये काम किया, सबने मिलकर के हम ऐसी संस्थाओं को लेकर के कोशिश करेंगे कि हम इसको सूरत तक ना रखें. जो मैंने आज अनुभव किया है, ये भी एक आतंकवाद है. पोल्यूशन है, लोगों को कैंसर हो रहा है, लोगों को हार्ट की प्रॉब्लम हो रही है, लोगों की उम्रें कम हो रही हैं. उम्र कहाँ 100-100 साल होती थी, उम्र 50 से भी नीचे आ रही है. दिल्ली में मैं रहता हूँ, दिल्ली में पेड़ ही पेड़ हैं, फिर भी हम तकलीफ़ में हैं. यहाँ का सिर्फ हमने जो एनवायरमेंट के ऊपर काम किया उसको नहीं लेना है, यहाँ का पूरा सूरत का जो सफाई का सिस्टम है, जो एनवायरनमेंट को आगे बढ़ाने का है, पोल्यूशन कम है, उसको लेके भी हमने अवेयर सूरत के नाम को लेकर के यहाँ के काम को लेके दिल्ली हर जगह पे पहुँचाना है. हमारी अब इसके बाद ये कोशिश होगी, मैं डिसाई साहब से बात करूँगा कि आप दिल्ली में ITBP है, BSF है, CRPF है, हमारे दिल्ली पुलिस है, उनके ऐसे बड़े कैंप्स होंगे जहाँ सफाई नहीं है, वहाँ हम कोशिश करेंगे ऐसे पौधे लगाएं और इसकी जो क्रांति है इसको पूरे देश के कोने कोने में लेके जाएं. ये दुनिया की समस्या है, अकेले सूरत की या हिंदुस्तान की समस्या नहीं है. तो ये भी एक टेररिज्म की तरह है, अगर इस पर हम कंट्रोल कर लेंगे लोगों की ज़िंदगियाँ बढ़ेंगी, लोगों के बच्चों, हमारे बच्चों की जनरेशन बढ़िया होंगी, उनको बीमारियाँ नहीं लगेंगी. तो ये बहुत एक अच्छा कर्म, अच्छा काम है, सूरत धरती पे सब कर रहे हैं और इसको लेके हम आगे लेके जाएंगे. सर, हाल जो देश में परिस्थिति है, खासतौर पे गुजरात में रेप केसेस जो छोटी लड़की है उसमें बढ़ रहा है, क्या कहोगे? देखो, मैं एक बात आपको कहूँ, अपने गुजरात को बदनाम मत करो. जो मेरी हाथ जोड़ के, मेरे लिए गुजरात आदर्श है, ऐसी बातें करके बदनाम मत करो. और एक गुजरात ही तो है हिंदुस्तान का एक हिस्सा जहाँ से हम इतना कुछ सीखते हैं. अगर कोई ऐसी घटना हुई है उसके खिलाफ़ गुजरात में कार्रवाई होती है, ना गुजरात की पुलिस को ना गुजरात को. बदनाम मत करो, ऐसे मत करो हमने बुरा. एक मिनट यार, आप गुजरात के बारे में बोलोगे, कोई फालतू बात बोलोगे, मैं बर्दाश्त नहीं करूँगा. आप करना कर लो, मैं यहाँ से सीख के जाता हूँ. आओ मैं दिल्ली दिखाता हूँ, आओ मैं दूसरी स्टेटें दिखाता हूँ, वहाँ है क्या, हालत क्या है, लोग क्या करते हैं रोज़. और यहाँ गुजरात के अंदर तो हमारा एक शिक्षा का केंद्र है, मैं सीख के जाता हूँ यहाँ पे. और कुछ सवाल पूछे सर, जिस तरह की घटनाएं बनती है अपराधियों के लिए किस तरह की सजा होनी चाहिए, जिस प्रकार लोगों में? देखो, जो बलात्कार का केस हैदराबाद में हुआ है, निर्भया केस वहाँ भी हुआ है दिल्ली के अंदर, क्या उनको इंसाफ मिला? नहीं इंसाफ मिला. आतंकवादी हैं, बेगुनाहों का कत्लेआम करते हैं, खून बहाते हैं. गवर्नमेंट, सरकारी वकील, पुलिस अपनी जान को जोखिम में डाल करके कोई इंटेरोगेशन करता है, कोई केस लड़ता है, 10-10 20-20 साल केस लड़े जाते हैं सरकारों की तरफ से, करोड़ों रुपया लग जाता है, जेल होती है. उसके बाद फिर पॉलिटिकल पार्टियां आती हैं वोट बैंक पॉलिटिक्स की खातर, फिर वो उनको छोड़ देते हैं, इनको छोड़ दिया जाए. मतलब सुप्रीम कोर्ट से बड़े हम पॉलिटिशियन बन जाते हैं. ये जो आज कैंडल लाइट जगा रहे हैं ना हैदराबाद के अंदर, पूरे देश के अंदर, ये सब वही लोग हैं कैंडल लाइट जगाने वाले. और जब मौत की सजा इस बलात्कारी को मिलेगी,
जब आतंकवादियों को मौत की सजा मिलेगी ये फिर मानव अधिकार संगठन के नाम के ऊपर आकर के कैंडल लाइट जगाएंगे। इसने 36,000 बेगुनाहों का, इसने 10,000 बेगुनाहों का कत्लेआम इन लोगों ने किया था, इनको फांसी ना दी जाए। मैं ये कहूँगा एंटी टेररिस्ट मिलिट्री कोर्ट का गठन होना चाहिए और 3 महीने के अंदर अंदर आतंकवादी के साथ बलात्कारी भी जोड़े जाएं। 3 महीने भी ज़्यादा है, सजाए मौत की सज़ा जो भी है फांसी की सुनाई जाए। अगर ये केस ऐसे चलते रहेंगे ना बलात्कारियों को सज़ा होगी ना आतंकवादियों को सज़ा होगी। सज़ा जब भी होगी उसके नाम के ऊपर हम राजनीतिक लोग वोट बैंक की पॉलिटिक्स करेंगे, ये जिंदगी का मेरा अनुभव है। ब्यूरो रिपोर्ट, इंडिया न्यूज़, गुजरात, सूरत। થોડા સમય પહેલા હૈદરાબાદમાં મહિલા ડોક્ટરની બળાત્કાર બાદ લાશ સળગાવી દેવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો હતો। હૈદરાબાદની ઘટનાને લઈ સમગ્ર દેશમાં હાલ વાતાવરણ ગરમાયું છે, ત્યારે સુરત શહેરમાં પણ વિવિધ સંસ્થાઓ એનજીઓ દ્વારા કેન્ડલ માર્ચ રેલી કાઢી વિરોધ કરાયો હતો। હૈદરાબાદમાં 3 દિવસ પહેલા ડોક્ટર પ્રિયંકા રેડ્ડી નામની મહિલાની દુષ્કર્મ બાદ જીવતા સળગાવી દેતા મામલો ગરમાયો હતો, ત્યારે સુરત શહેરમાં પણ લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા આરોપીઓને પકડી સખત સજા કરે તે માટે એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને ડોક્ટર પ્રિયંકા રેડ્ડીને આત્માને મૌન આપી શ્રદ્ધાંજલિ આપી હતી। હું લોક સમસ્યા નિદાન કેન્દ્ર પ્રમુખ સમજભાઈ છે। હાલમાં જ હૈદરાબાદની અંદર ડોક્ટર મહિલા ઉપર ગેંગ રેપ કરી તેઓને સળગાડીને મારી નાખવામાં આવેલી છે, જે ઘટનાને અમે લોકો ખૂબ જ વખેડી કાઢીએ છીએ અને આરોપીઓને જાહેરમાં ફાંસી આપવું જોઈએ એવી માંગણી કરીએ છીએ। જે ઘટનાને લઈ અમે લોકો આજે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા કેન્ડલ માર્ચનું અને 2 મિનિટ મૌન વ્રતનો કાર્યક્રમ મૂકેલા છે અને પીડિત મહિલાને ન્યાય મળે તેવી માંગ કરીએ છીએ। આ કેન્ડલમાં જ અમે ચોક બજાર રાજા ઓવારા ખાતે કાઢવામાં આવેલી છે। કેટલા લોકો આપના સાથે જોડાયા? અમારા સંસ્થાના તમામ મોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે। સરકાર પાસે શું અપીલ છે? સરકાર પાસે અમારી એવી જ અપીલ છે કે આવા શહેરની અંદર જો બનાવો દિવસે દિવસે વધતાઈ રહ્યા છે, જેવાને તો ફાંસીની સજા થવી જોઈએ એવી અમારી માંગણી છે। બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ, ગુજરાત, સુરત। મોંઘી શાકભાજી ગૃહિણીઓના બજેટ ખોરવી રહી છે, ત્યારે શહેરના મકાઈ પુલ પર મોંઘા ટામેટા સહિતના શાકભાજી રસ્તા પર રેલમ છેલ થયા હતા। મકાઈ પુલ નજીક શાકભાજીની લારીઓ ઊભી રહી છે। શાકભાજીની લારીઓના દબાણો દૂર કરવા મહાનગરપાલિકાની દબાણ શાખા આવી ગઈ હતી, જેથી શાકભાજીની લારીવાળા મકાઈ પુલ પરથી નાસવા લાગ્યા હતા। આ દરમિયાન મકાઈ પુલ પર ટામેટા સહિતની શાકભાજી રસ્તા પર રેલમ છેલ થઈ હતી, જેથી રસ્તા પરથી પસાર થતા લોકોને રસ્તા પર પડેલા શાકભાજીને લઈને નવાઈ લાગી હતી, કારણ કે આસમાનને આપતા ભાવવાળું શાકભાજી રસ્તા પર રઝળતું જોવા મળી રહ્યું હતું। બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ, ગુજરાત, સુરત। હાઈકોર્ટે તક્ષશિલા અગ્નિકાંડમાં જામીન અરજી કરનારા 6 આરોપીઓ પૈકી 3 આરોપીઓના જામીન મંજૂર કર્યા છે, જ્યારે 3 આરોપીઓના જામીન પર ચુકાદો પેન્ડિંગ છે। આ 3 આરોપીઓને કોર્ટે જામીન અરજી પરત ખેંચવાનો વિકલ્પ રાખ્યો છે। હવે આરોપીઓ પર છે કે તે કોર્ટ જામીન અરજી ના મંજૂર કરે એની રાહ જોઈ કે અરજી પરત ખેંચી લે। 6 મહિના પહેલા તક્ષશિલા અગ્નિકાંડમાં 22 વિદ્યાર્થીઓના મોત નિપજ્યા હતા। આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરીને કુલ 14 આરોપીઓની ધરપકડ કરી હતી। આ આરોપીઓની જામીન અરજી સેશન્સ કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવતા 6 આરોપી હાઈકોર્ટમાં ગયા હતા, જેમાં કીર્તિ મોડ, સંજય આચાર્ય, દીપક નાયક, પરાગ મુનશી, હર્ષુલ વેકરિયા અને રવિન્દ્ર કહારનો સમાવેશ થતો હતો। હાઈકોર્ટમાં થયેલી દલીલો બાદ આજે મંગળવારના રોજ કોર્ટે ફાયરના 2 અધિકારી કીર્તિ મોડ, સંજય આચાર્ય અને DGVCLના દીપક નાયકની જામીન અરજી મંજૂર રાખી હતી, જ્યારે પાલિકાના પરાગ મુનશી, બિલ્ડર હર્ષુલ વેકરિયા અને રવિન્દ્ર કહારે હજી જેલમાં દિવસ વિતાવવા પડે એવી સ્થિતિ સર્જાઈ છે। હવે આગામી 6 ડિસેમ્બરના રોજ વધુ સુનાવણી થશે। જામીન મળ્યા એ આરોપીઓનો રોલ શું હતો? સંજય આચાર્ય, આ ડેપ્યુટી ચીફ ઓફ ફાયર ઓફિસરે ફરજમાં બેદરકારી દાખવી હતી, આગ લાગવાની ઘટનાઓ વચ્ચે પૂરતી વ્યવસ્થા છે કે નહીં તે જોવાનું કામ તેમનું હતું। કીર્તિ મોડ, ફાયર ઓફિસર ઘટના વખતે એક જગ્યા પર પહોંચ્યા હતા, પરંતુ પૂરતી વ્યવસ્થા અને સાધનો વગર પહોંચ્યા હતા, આ ઉપરાંત તાત્કાલિક પૂરતા સાધનો ભેગા પણ ન કર્યા। દીપક નાયક, આરોપી DGVCLના અધિકારી છે,
આર્કેડમાં ગેરકાયદે વીજ જોડાણની તપાસ કરવામાં આવી ન હતી. જ્યાં આગ લાગી ત્યાં ગેરકાયદે વીજ જોડાણ હતું. આરોપીઓ વતી કેતન રેસમવાલા અને રાજેશ ઠાકરિયાએ દલીલો કરી હતી. હાઈકોર્ટે આરોપીને 10,000 બોન્ડ પર મુક્ત કરતો હુકમ કર્યો. તેમાં પાસપોર્ટ જમા કરાવવા 12 મહિના સુધી દર મહિનાની પોલીસ સ્ટેશનમાં હાજરી પુરાવવી પડશેના શરતો સાથે હાઈકોર્ટે જામીન મંજૂર કરી હતી. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ, ગુજરાત, સુરત. તક્ષશિલા અગ્નિકાંડ પર છેલ્લા 6 મહિનાથી ફાયર સેફ્ટીના અભાવના કારણે ફાયર વિભાગ દ્વારા નોટિસ આપી સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં મોડી રાત્રિથી સવાર સુધીમાં ફાયર વિભાગે 3 મોટા કોમ્પ્લેક્સ, ગોરધો રોડ પર આવેલ જોલી, દિલ્હી ગેટ નજીક આવેલ બેલ્જિયમ સ્ક્વેર અને વેસુમાં આવેલ શિવ કાર્તિક ઇન્કલેવની ફાયર સેફ્ટીના અભાવના કારણે સીલ મારવામાં આવ્યું છે. તક્ષશિલા કાંડ અગ્નિકાંડ બાદ છેલ્લા 6 મહિનામાં પાલિકા દ્વારા કોમ્પ્લેક્સ, હોસ્પિટલ, હોટલ, રેસ્ટોરન્ટ, ટ્યુશન ક્લાસીસ, સ્કૂલ, કોલેજ, ટેક્સટાઇલ માર્કેટો સહિતની ઇમારતોમાં ફાયર સેફ્ટીના અભાવના કારણે સીલ મારવામાં આવી છે, જેમાં મોડી રાત્રિથી ફાયર વિભાગ દ્વારા 6 ટ્યુશન ક્લાસ, 2 પ્લે સ્કૂલ, 2 ક્લિનિકને સીલ મારી દેવામાં આવ્યું છે. જ્યારે 3 મોટા કોમ્પ્લેક્સ, ગોરધો રોડ પર આવેલ જોલી, દિલ્હી ગેટ નજીક આવેલ બેલ્જિયમ સ્ક્વેર અને વેસુમાં આવેલ શિવ કાર્તિક ઇન્કલેવને ફાયર સેફ્ટીના અભાવના કારણે સીલ મારવામાં આવ્યું છે. ફાયર વિભાગ દ્વારા કુલ 589 દુકાનોને સીલ માર્યું છે. તક્ષશિલા કાંડ અગ્નિકાંડ બાદ છેલ્લા 6 મહિનામાં પાલિકા દ્વારા 8,128 ઇમારતોમાં સર્વે કરી 900થી વધુ ઇમારતની 20,000થી વધુ દુકાનો સીલ કરવામાં આવી હતી. પાલિકા દ્વારા સર્વે કરી ફાયર સેફ્ટીના અભાવના કારણે નોટિસ આપવામાં આવી હતી. જોકે ફાયર સેફ્ટી ઊભી ન કરવામાં ન આવતા સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ, ગુજરાત, સુરત. અબ્રામાની પીપી સમાણા વિદ્યાલયમાં ચાલુ ક્લાસમાં અભ્યાસ કરતા ધોરણ 7 વિદ્યાર્થીની અચાનક ઢળી પડી હતી, જેથી તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. બનાવની જાણ થતાં કામરેજ પોલીસ હોસ્પિટલ દોડી આવી હતી અને બાળકીના મોતનું સાચું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી હતી. વિદ્યાર્થીના પરિવારે તેની આંખોનું દાન કરી માનવતા મહેકાવી હતી. સરથાણા લક્ષ્મીનગર સોસાયટી ખાતે રહેતા ભાવેશભાઈ સાંગાણીની 12 વર્ષીય પુત્રી રિમ્પલ અબ્રામાની પીપી સવાણી હાઈસ્કૂલમાં ધોરણ 7માં અભ્યાસ કરતી હતી. મંગળવારે સવારે તે સ્કૂલમાં ક્લાસરૂમમાં વક્તૃત્વ આપ્યા બાદ પોતાની જગ્યાએ બેન્ચ પર બેસ્યા બાદ ઢળી પડી હતી. રિમ્પલને તાત્કાલિક પીપી સવાણી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં તબીબે તેને મૃત જાહેર કરી હતી. કામરેજમાં બાળકીના મોતનું સાચું કારણ જાણવા પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી હતી. સિવિલમાં પોસ્ટમોર્ટમ કરનાર તબીબે જણાવ્યું હતું કે બાળકીને ઇજાના કે અન્ય કોઈ નિશાન નથી મળી આવ્યા. હાલ હિસ્ટોપેથોના સેમ્પલ લીધા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ મોતનું કારણ સ્પષ્ટ થશે. રિમ્પલના પરિવારે તેની આંખોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો. લોક દ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા રિમ્પલની બંને આંખોનું દાન સ્વીકારાયું હતું. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ, ગુજરાત, સુરત. સુરત અને ઉધના રેલવે સ્ટેશન પર વાઇફાઈ શરૂ થયાને 1.5 વર્ષ જેટલો સમય વીતી ગયો છે. દરમિયાન યુઝર્સને સ્ટેશન પર લગાવાયેલા વાઇફાઈનો વિતેલા 3 મહિનામાં યુઝરોમાં ઘટાડો થયો છે. સુરત રેલવે સ્ટેશન પર 20 માર્ચ 2017 રોજ તત્કાલીન રેલવે મંત્રી સુરેશ પ્રભુને લોકમાન્ય ટિળક ટર્મિનલ્સથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વાઇફાઈની શરૂઆત કરી હતી. મુંબઈ ડિવિઝનના 4 મોટા સ્ટેશનોમાં સુરત રેલવે સ્ટેશનની પહેલા મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન પર વાઇફાઈની શરૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન લાખો લોકોએ સૌથી વધારે પોતાના સોફ્ટવેર અપડેટ કર્યા હતા. પ્રતિ દિવસ 5,000 અલગ અલગ લોગિનની વિડીયો ડાઉનલોડિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 120 ડેટા બાઇટનો વિતેલા 3 મહિનામાં ઉપયોગ થયો છે. જોકે ટેરાબાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં 2.362 ટેરાબાઇટનો ઉપયોગ કરાયો છે. આ ઉપરાંત વડોદરામાં 1.545 ટેરાબાઇટનો ઉપયોગ થયો છે. ગત વર્ષ સુરત રેલવે સ્ટેશન પર 130 ટેરાબાઇટની વધુ ડેટાનો ઉપયોગ થયો હતો, જેની સામે આ વર્ષે ઘટાડો નોંધાયો છે. ઉધના રેલવે સ્ટેશન પર સૌથી ઓછા ડેટા વપરાયા છે. વિતેલા 3 મહિનામાં માત્ર 340 GB ડેટાનો ઉપયોગ થયો છે. ઉધના રેલવે સ્ટેશન પર યાત્રીઓ ઓછા હોવા સાથે ટ્રેનો પણ ઓછી હોય છે. બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ, ગુજરાત, સુરત. સુરત શહેરમાં મોબાઈલ સ્નેચરોને પોલીસનું જરાક પણ ભય કે ડર ન હોય તેવી રીતે લૂંટ અને ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે મોટરસાયકલ મારફતે રાહદારીઓને મોબાઈલ ચોરી કરતા શખ્સને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં આરોપી સાહિલ ઉર્ફે ધૂમદાદા કતારગામ વિસ્તારમાં નાસ્તા ફરતા હોવાની બાતમી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેના આધારે વોચ ગોઠવી ક્રાઇમ બ્રાન્ચે
साहिल उर्फे धूमदादानी धरपकड करी रांदेर लालगेट कतारगाम अने अड़ाजन विस्तारमां मोबाइल चोरीनो गुनो उकेली काढ्यो छे। साहिल साथे मोहम्मद साहिद नामनो शख्स बन्ने मळीने बाइक पर मोबाइल चोरी करता हता अने चोरीना मोबाइल असद सोपारीवालाने वहेंचता होवानो खुलासो थयो छे। ब्यूरो रिपोर्ट, इंडिया न्यूज, गुजरात, सूरत। સુરતના ગુજરાત એનસીસી 6 બટાલિયન દ્વારા 1 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધી પખવાડા સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવશે અને લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવામાં આવશે। ગુજરાત એનસીસી 6 મહિલા બટાલિયન દ્વારા 1 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધી શહેરમાં સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં આજે બુધવારે મહિલા બટાલિયનના કેપ્ટન અને ટીમ દ્વારા એમટીબી કોલેજ અને અન્ય કોલેજના સહયોગથી આદર્શ સોસાયટી ખાતે નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય ઉદ્દેશ્ય લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવામાં આવે અને લોકો વધુ ને વધુ શહેરને સ્વચ્છ રહે તેવા સંદેશો આપવામાં આવ્યો હતો। હું ઉર્વશી મિસ્ત્રી શ્રી રામકૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કમ્પ્યુટર એજ્યુકેશન અને એપ્લાઇડ સાયન્સ તરફથી અહીંયા સ્વચ્છતા અભિયાન માટે અમે આવ્યા છીએ, લોકોને જાગૃત કરવા ઈચ્છીએ છીએ। અમે સ્વચ્છતા પર, લોકો એમ માને છે કે સ્વચ્છતા એમાં શું બધા કચરો ફેંકે છે ને, પણ ના, સ્વચ્છતા એ એક ઉત્સવ નથી, એ હંમેશ માટેનું અભિયાન છે જે આપણે હંમેશ માટે ગાંધીજીએ સ્ટાર્ટ કર્યું હતું અને આપણે આગળ પણ એને લઈ જવાનું છે। ગંદકી નથી કરવાની, કારણ કે તેનાથી ઘણા બધા રોગો થાય છે અને લોકોને જાનલેવા બીમારીઓ પણ થાય છે, અને આપણે એવું નથી વિચારવાનું કે લોકો તો કરે જ છે ને ગંદકી, તો હું પણ શું કામ નહીં કરું, ના, એક માણસ ચાલુ કરશે તો એને જઈને 2, 4 અને પછી બધા જ લોકો એને કરશે। તેથી આપણે સ્વચ્છતા રાખવી જ જોઈએ, સ્વચ્છતા હશે ત્યાં પ્રભુતા હશે, ત્યાં સુંદરતા હશે અને ત્યાં જ લોકો સ્વસ્થ રહી શકશે અને આપણે ભારતને બીજા વિકસિત દેશોની સાથે કંધાથી કંધા મિલાઈને આગળ વધી શકશે અને લોકો સ્વસ્થ રહેશે અને આગળ વધી શકશે। આઈ એમ કેડેટ પરમાર નિશા ફ્રોમ પીટી મહિલા કોલેજ ઓફ આર્ટ્સ એન્ડ હોમ સાયન્સ। हम यहाँ स्वच्छता पखवाड़े सेलिब्रेट करने के लिए आए हैं और लोगों को स्वच्छता के बारे में जागरूक करने के लिए आए हैं। यहाँ हम एक नाटक सबके सामने पेश करने वाले हैं, उससे हम बताएंगे कि गीला कचरा कौन से कूड़ेदान में डालना है, सूखा वाला कौन से कूड़ेदान में डालना है, कैसे उसको दोनों को अलग रखना है। ये विचार, सूखा कचरा होता है उसमें प्लास्टिक वगैरह आता है, उसे हम वापस उपयोग में नहीं ले सकते, और गीला कचरा रहता है उसे हम कृषि क्षेत्र में यूज़ कर सकते हैं। लोगों को हम इतना ही कहना चाहेंगे कि खुद के घर को स्वच्छ रखे, अपने आंगन को स्वच्छ रखे, फिर उससे आगे तो फिर अपना देश वगैरह सब स्वच्छ हो जाएगा क्योंकि घर स्वच्छ रहेगा। आई एम धृति सोनी फ्रॉम KP कॉलेज फ्रॉम 6 गुजरात बटालियन ऑफ सूरत। ये जाता है कि कैसे एक दूसरे सब इग्नोर करता है कि नहीं मुझे नहीं करना ये सफाई अभियान, मतलब इसमें हमको गिल्टी फील होता है कि मैं कैसे कर सकती, ये तो छोटे लोग करते हैं, मैं कर ही नहीं सकती। जैसे कि अब मैं बता रही हूँ, मैं नहीं तू नहीं मैं, सदा करते तू मैं, आखिर क्यों नहीं बढ़ाते एक अपने भारत का नाम। यही होता है कि अगर हम एजुकेटेड है तो हम नहीं करेंगे, ऐसा कहीं लिखा नहीं है कि हम ही करें, हर सबका हक होता है इस पर करने का। टेक्नोलॉजी हो या फिर कोई, सब इससे इतने जुड़ गए कि बस देखने में अच्छा लगता है पर करने में सबको गिल्टी फील होता है। तो आज हमें यही बताना है कि ऐसा कुछ नहीं है, इसको सबके करने का हक है, क्योंकि धरती जब सबकी है तो सबका हक भी होता है कि इसको साफ करने का। अगर हम अपने शहर गाँव को मान लें कि ये हमारा ही घर है, तो कोई भी घर कहीं पे भी हमें कचरा दिखेगा ही नहीं। इसे मैं यही मानना है कि स्वच्छ अभियान रखना ही चाहिए। ब्यूरो रिपोर्ट, इंडिया न्यूज, गुजरात, सूरत। સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના કવાસ ગામે જન્મદિવસની પાર્ટીમાં પોલીસના જાહેરનામાનો ભંગ થતો વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે। કથિત રીતે સુનિલ નામના વ્યક્તિના જન્મદિવસની ઉજવણીના પ્રસંગે શહેરમાં રાત્રિના સમયે બંને હાથમાં તલવાર સાથે કેક કાપવામાં આવી હતી। સાથે જ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે કોઈક વ્યક્તિ બિયર ઉડાવતો જોવા મળી રહ્યો છે। અગાઉ શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ રીતે વિડીયો વાયરલ થયા બાદ પોલીસ દ્વારા કેસ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, ત્યારે ઇચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલા બનાવ અંગે પણ ફરિયાદ નોંધાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે। બ્યુરો રિપોર્ટ, ઇન્ડિયા ન્યૂઝ, ગુજરાત, સુરત। તો આ હતા હીરાનગરી સુરત શહેરના મહત્વના સમાચારો। વધુ સમાચાર માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત। નમસ્કાર।